तो खबर है झुकेगा तो नहीं झुकવાની વાતો તો આજે નહીં થતી કાલે નહીં થતી જાઓ જાઓ અને આજે બોય ધરી આલી છું રંજીતભાઈ કેટલા રંજીતભાઈ કહેવામાં કીધું છે કે સવાર 12 વાગે તોય છોડવાના નહીં અને એટલે ભાઈઓ માટે ગાવું છે ત્યારે અલ્યા ગોમાં વાતો થાય તો ગભરાવાનું નહીં